गुड मॉर्निंग विद्यार्थी मित्रों, ज्ञानमंजरी मॉडर्न स्कूल में तमारू स्वागत है। विषय नामाना मूल तत्वों विषयांग से भागीदार नो प्रवेश धोरण 12 कॉमर्स तारीख 13-8-20। आज आप प्रवेश में आगळ वधीए तो गया लेक्चर नी अंदर आपणे टूंका दाखलानो अभ्यास कर्यो। आ टूंका दाखलानी अंदर नफा नुकसान प्रमाण केम शोधू एनी वात करी। नफा नुकसान प्रमाण आपणे मोटा दाखला में शोधवानुं आवशे त्यारे शुं करवानुं एनी गणतरी मळे एटला माटे आपणे टूंका दाखला लईए छीए। बाकी अलगथी तमने बोर्डनी एक्जाम में टूंका दाखला कंई पूछवामां आवता नथी, बराबर छे? एनो बधाने ख्याल आवी गयो हशे। चालो तो आगळ वधीए। दाखला नंबर आपणे 205, पेज नंबर 205 काढो। दाखला 6 થી આપણે શરૂઆત કરીએ છીએ। ઓકે, એ અને બી 3:2 ભાગીદારો છે। આપણે કાલે 5મો દાખલો પૂરો કર્યો હતો। જે ટૂંકા દાખલા તમને મોટા દાખલામાં ક્યાંક કામ લાગે એવા દાખલાઓ લેશું આપણે, બાકીના ટૂંકા દાખલાની જરૂર નથી। એ અને બી જૂનું પ્રમાણ કેટલું છે એનું? 3:2। સી નો ભાગ કેટલો આપ્યો છે? 1.0। અને એ અને બી પાસેથી ત્યાગનું પ્રમાણ 1:1। જો રકમ બરાબર, એ અને બી 3:2 નફો નુકસાન વહેતા ભાગીદારો છે એટલે 3:2 જૂનું પ્રમાણ થયું। સી ને 1.0 ભાગે દાખલ કરે છે, એ નો ભાગ થયો। સી એ અને બી પાસેથી સરખે હિસ્સે મેળવશે, સરખે હિસ્સે મેળવશે એટલે ત્યાગનું પ્રમાણ આપ્યું છે તમને। કેટલું આપ્યું છે? 1:1। ગઈકાલે દાખલો ગણ્યો તો એમાં તમને ત્યાગ તૈયાર આપ્યો હતો કે આ ભાગીદાર આટલો ભાગ એ પાસેથી અને આટલો ભાગ બી પાસેથી મેળવશે। અને આજના દાખલામાં તમને શું આપ્યું છે? ત્યાગનું પ્રમાણ આપ્યું છે, બરાબર? તો જ્યારે ત્યાગનું પ્રમાણ આપ્યું હોય ત્યારે પહેલાં આપણે શું ગોતવો પડે? ત્યાગ ગોતવો પડે, બરાબર? તો ત્યાગ ગોતવા માટે શું કરવાનું? તો ત્યાગ શોધવો પહેલું સ્ટેપ, એમાં જે ભાગીદારનો ભાગ છે એને ત્યાગના પ્રમાણની સાથે આપણે શું કરવો પડે? ગુણવો પડે। ઓકે, તેથી સીનો ભાગ છે 1.0, ત્યાગનું પ્રમાણ છે 1:1, એટલે એનો અને બીનો ત્યાગ કેટલો કેટલો આવશે? તો આપણે ગોતીએ 1.0 એને ગુણ્યા 1/2, કેટલા આવશે? 1.0 × 1/2, એટલે ત્યાગનું પ્રમાણ અને નવા ભાગીદારનો ભાગ બેનો ગુણાકાર કરવાનો। 1/10 × 20 ફરી પાછું 1.0 × 1/2, એમાં ઈ જ છે એટલે 1/10 × 20। આ જે બંને મળ્યું એ શું મળ્યું કહેવાય? ત્યાગ મળ્યો કહેવાય। હવે ત્યાગ મળી જાય પછી આપણે રાબેતા મુજબ નવું પ્રમાણનું સૂત્ર, નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ માઇનસ ત્યાગ, તેથી એનું જૂનું પ્રમાણ કેટલું? 3/5। અને એનો ત્યાગ કેટલો? અહીંયા આપણે શું જોઈએ? 1/20, તો 20×50 100। હવે પાછી બાદ બાકી છે લસા લેવાનો, 20×50 100, 20×3 60 માઇનસ 5×1 5 એટલે 55/100। પછી બી, બીનું જૂનું પ્રમાણ કેટલું? 2/5 માઇનસ બીનો ત્યાગ કેટલો? 1/20 એટલે 20×50 100, 20×2 40 માઇનસ 5×1 5 એટલે 35/100। અને ત્રીજો વ્યક્તિ સી, સીનો ભાગ તો આપ્યો જ છે, કેટલો? 1/10, પણ છેદ સમાન કરવા માટે કેટલાય ગુણવા પડે? 10 વડે, કારણ કે આપણે કેટલો છેદ કરવાનો છે? છેદ આપણે 100 કરવાનો છે એટલે 1/10 ને 10 વડે ગુણો તો શું થશે? 10/100। તેથી નન્નુંનું નવું પ્રમાણ બરાબર
पंचावन जेम पात्रीस जेम दस। हवे नानो कर नाखवानो जवाब, अहींया नानो नहीं करवानो, नहींतर तमारो जवाब में तमने समतुला न देखाय। अहींया तमे मानो के पहला पांच वडे भांगी नाख्या होय तो तमने अहींया पाछू બધામાં ન પણ ભાંગી શકાતા હોય, આમાં ભાંગી શકાતા હોય તો ક્યાંક છેદ અસમાન થઈ જાય, એટલે એક ધ્યાન રાખવાનું, જ્યારે છેલ્લો જવાબ આવે આપણો ત્યારે નાનું કરી નાખવાનું પદ, બરાબર। તો પંચાવન પાંત્રીસ ને દસ નાનું કરી નાખો એટલે પાંચ વડે ભાંગો તો અગિયાર પંચા પંચાવન, સાત પંચા પાંત્રીસ અને પાંચ દુ દસ, એટલે શું જવાબ આવ્યો? અગિયાર જેમ સાત જેમ બે, અગિયાર ને અઢાર ને બેવીસ, પંચાવન ને પાંત્રીસ સાઠ, નેવું ને દસો થઈ ગયું, અગિયાર જેમ સાત જેમ બે। અને ત્યાગનું પ્રમાણ તો આપ્યું છે, આપણે દરેક દાખલામાં માત્ર નવું પ્રમાણ જ ગોતીએ છીએ, ત્યાગની જરૂર નથી। લખી લેજો, લખાઈ ગયું। ચાલો નેક્સ્ટ દાખલો, દાખલા નંબર સાત। એ બી સી 20% 40% 40% પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે। ડીને નફામાં એક અષ્ટમાંશ ભાગે નવા ભાગીદાર તરીકે પ્રવેશ આપ્યો। ડી તેનો ભાગ બી અને સી પાસેથી 3:2 આપણમાં મેળવશે, ડી તેનો ભાગ બી સી પાસેથી આપણો મેળવશે તો નવું પ્રમાણ શોધો। એટલે અહીંયા મૂળ કેટલા ભાગીદાર થઈ ગયા? ચાર, ત્રણ હતા એક આવ્યો, આ દાખલામાં બે હતા ને એક આવ્યો, આમાં ત્રણ હતા અને એક આવ્યો એટલે ચાર થઈ ગયા। બીજું, બે જણા ત્યાગ કરે છે, ડીનો ભાગ કોની પાસેથી લેવાનો છે ને? બી અને સી પાસેથી, એ કાંઈ ત્યાગ કરતો નથી। ઓકે, હવે તમને એમ થાય કે સાહેબ 20% 40% 40% એટલે શું પ્રમાણ થયું કહેવાય? 20:40:40, 1:2:2, બરાબર, એને કાંઈ અઘરું નથી, ટકામાં આપ્યું છે રકમ, જોઈએ આપણે। ભાગીદારો છે એ બી સી, હવે રકમમાં પ્રમાણ છે 20% 40% 40%, આમ આપ્યું છે ને 20% 40% 40%। હવે આને આપણે નાનું કરી નાખીએ, કારણ કે આપણે પ્રમાણમાં કામ છે, તો 20 એકા 20, 20 દુ 40, 20 દુ 40,
એટલે એક જેમ બે આ પ્રમાણે થયું વીસ એકા વીસ વીસ દૂ ચાલી વીસ દૂ ચાલી એક જેમ બે ડીનો ભાગ કેટલો છે ડીનો ભાગ બરાબર એકના છેદમાં આઠ ડી તેનો ભાગ બી અને સી પાસેથી એટલે બી અને સી નું ત્યાગનું પ્રમાણ બરાબર કેટલું છે ત્રણ જેમ બે બી અને સી ત્યાગનું પ્રમાણ કેટલું છે ત્રણ જેમ બે ઓકે ચાલો હવે આગળ વધીએ દાખલો ગણીએ આપણે એમાં સૌથી પહેલાં આપણે બેનો ત્યાગ ગોતશું બી અને સીનો એટલે ભાગ ગુણ્યા ત્યાગનું પ્રમાણ હમણાં ગણ્યુંની જેમ અહીં લખશું આપણે ત્યાગ શોધવો કોનો કોનો ત્યાગ કરવાનો છે આપણે ત્રણેયનો નહીં બી અને સી બે જણા ત્યાગ કરે છે એટલે બી બરાબર કેવી રીતે ગણવાનું નવો ભાગીદારનો ભાગ અને ત્યાગના પ્રમાણ બેનો ગુણાકાર જે આપણે હમણાં જોઈએ એની જેમ નવા ભાગીદારનો ભાગ ગુણ્યા ત્યાગનું પ્રમાણ એટલે કે બી એક અષ્ટમાંશ ગુણ્યા ત્યાગનું પ્રમાણ કેટલું છે તો કે ત્રણ જેમ બે એટલે ત્રણના છેદમાં પાંચ બરાબર કેટલા આવશે ત્રણના છેદમાં આઠ પંચા ચાલીસ પછી સી તો કે એક અષ્ટમાંશ ગુણ્યા ત્યાગનું પ્રમાણ એનું કેટલું છે બે બેના છેદમાં પાંચ બેના છેદમાં આઠ પંચા ચાલીસ ત્રણ ચાલીસાંશ અને બે ચાલીસાંશ એ શું આવ્યું ત્યાગ આને કહેવાય ત્યાગ અને ઉપરના આંકડા એ ત્યાગનું પ્રમાણ ત્રણ જેમ બે ત્યાગનું પ્રમાણ છે હાલો હવે નવું પ્રમાણ ચાલો નવા પ્રમાણનું સૂત્ર લખવાનું નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ માઇનસ ત્યાગ ચાલો પહેલા એ તો એનો જૂનો ભાગ હતો કેટલો એનો જૂનો ભાગ હતો એકના છેદમાં પાંચ બે જેમ બે એક જેમ બે જેમ બે એટલે એક પંચમાંશ પણ એ કાંઈ ત્યાગ કર્યો છે નહીં કારણ કે કોનો કોનો ત્યાગ આપણે ગોત્યો છે બી અને સીનો એનો કોઈ ત્યાગ છે જ નહીં એટલે ઝીરો ત્યાગ એનો તો જવાબ એનો એનો જ આવશે એકના છેદમાં પાંચ હવે આવ્યા બી ચાલો બી તો બીનો જૂનો ભાગ કેટલો બેના છેદમાં પાંચ માઇનસ બીનો ત્યાગ કેટલો ત્રણના છેદમાં ચાલીસ લસા લેશું ચાલીસ પંચા બસો ચાલીસ દૂ એંસી માઇનસ પાંચ તેરી પંદર એંસીમાંથી પંદર જાય તો કેટલા આવશે પાંસઠ પાંસઠના છેદમાં બસો બરાબર જોજો અહીંયા એક પંચમાંશ આવ્યો હતો અહીંયા પાંસઠ ભાગ્યા બસો એટલે આપણે હમણાં છેલ્લે બધાને સમાન કરી દઈએ પછી સી સીનો ભાગ જૂનો કેટલો છે બેના છેદમાં પાંચ માઇનસ માઇનસ પછી સીનો ત્યાગ કેટલો તો કે બેના છેદમાં ચાલીસ તો કેટલા આવશે ચાલીસ પંચા બસો ચાલીસ પંચા બસો ચાલીસ દૂ એંસી માઇનસ પાંચ દૂ દસ બરાબર કેટલા આવશે સિત્તેરના છેદમાં બસો સિત્તેરના છેદમાં બસો ત્યાર પછી ડી ડી નામનો ભાગીદારનો ભાગ કેટલો છે એકના છેદમાં આઠ હવે અહીંયા બસો છે જોજો અહીંયા બસો છે તો અહીંયા બસો કરવા પડે ને અને અહીંયા આપણે બસો કરવાના બાકી છે તો અહીંયા પહેલાં બસો કરી નાખીએ તો કેટલા વડે ગુણવા પડે તો બસો થઈ જાય પચીસ અઠા બસો થાય એટલે કેટલા આવશે પચીસના છેદમાં બસો અને અહીંયા બસો કરવા પડશે એનો ત્યાગ આપણે એક પંચમાંશ જવાબ આવ્યો હતો પણ અહીંયા બધે બસો બસો કર્યા તો ન્યાય બસો કરવા પડે તો ન્યા કેટલાય ગુણવા પડશે ચાલીસે કારણ કે ચાલીસ પંચા બસો એટલે ચાલીસના છેદમાં બસો હવે તમે ચેક કરો તો ચારે ચારમાં તમને હરખું દેખાશે ચાલીસ પાંસઠ સિત્તેર ને પચીસ બસો થઈ ગયું ચેક કરો ચાલીસ ને પાંસઠ એટલે એકસો પાંચ એકસો પાંચ ને સિત્તેર એકસો પંચોતેર ને પચીસ એટલે બસો તેથી નવું પ્રમાણ બરાબર નવું પ્રમાણ શું આવ્યું
चालीस जेम पांसठ जेम सीतेर जेम पच्चीस हवे आनु करी नाखशुं ने तो केटला वडे भांगशुं बधाने पांच वडे भांगी शकाय एम छे एटले आठ जेम तेर जेम चौद जेम पांच आठ पंचा चालीस तेर पंचा पांसठ चौद पंचा सीतेर पचो पचो पच्चीस आठ जेम तेर जेम चौद जेम पांच ओके लखी लेजो छेल्ले ज आपणे आनु प्रमाण करी नाखवानुं बराबर ચાલો ખાઈ ગયો આગળ વધીએ આઠમા દાખલામાં કંઈક કંઈક થોડું થોડું નવું નવું દાખલામાં આવતું હોય આઠમામાં શું છે જુઓ એ અને બી એક પેઢીના ભાગીદારો છે તેઓ સીને નફામાં એક પંચમાંશ ભાગ આપવાની શરતે નવા ભાગીદાર તરીકે દાખલ કરે છે સી તેના ભાગ પૈકી એક પંદરાંશ ભાગ એ પાસેથી અને બાકીનો ભાગ બી પાસેથી મેળવશે એટલે અહીંયા ત્યાગનું પ્રમાણ નથી આપ્યું પણ ત્યાગ જ આપ્યો છે પણ કેવો ત્યાગ આપ્યો છે એકનો આપ્યો અને એકનો ત્યાગ નથી આપ્યો એ પાસેથી આટલું મેળવશે અને બાકીનું બી પાસેથી મેળવશે તો બાકીના કેટલા એ આપણે શોધવાનું હોય હું તમને એક ઉદાહરણ આપું એટલે તમને સમજાય હું એમ કહું કે ભાઈ કોઈ એક વ્યક્તિ અહીંયા આવે છે એને આપણે દસ રૂપિયા આપવાના છે કેટલા દસ રૂપિયા એમાં હું એને છ રૂપિયા આપીશ અને બાકીના રૂપિયા મારો મિત્ર આપશે તો બાકીના કેટલા મારો મિત્ર આપશે દસ રૂપિયાને આપવાના છે એમાંથી છ રૂપિયા હું આપીશ અને બાકીના રૂપિયા મારો મિત્ર આપશે તો બાકીના રૂપિયા કેટલા રહ્યા તો કે ચાર હવે ચાર તમે કેમ ગોત્યા એ પ્રમાણે સૂત્ર મૂકાશે તો એને આપવાના જ કેટલા દસ માઇનસ મેં કેટલા આપ્યા છ એટલે નવો ભાગીદાર જે આવે છે એનો ભાગ એમાંથી જે જૂના ભાગીદારે ત્યાગ કર્યો એ ત્યાગ શું કરવાનો બાદ કરવાનો તો નવા ભાગીદારનો ભાગમાંથી આપેલા જૂના ભાગીદારનો ત્યાગ બાદ કરો તો જે બાકીનો ભાગીદાર રહ્યો એનો ત્યાગ આપણને મળી જાય એટલે કે દસ માઇનસ છ તો બાકીના કેટલા આવી ગયા ચાર બરાબર આ રીતે બોર્ડમાં ગણીએ એટલે થોડું વધારે સમજાશે ડેટા પહેલાં લખી લ્યો
આટલું. ચાલો આગળ વધીએ. એ બી ભાગીદાર, હવે જો એ બીનું જૂનું પ્રમાણ નથી આપ્યું તો કેટલું હોય? એ અને બી જૂનું પ્રમાણ રકમમાં છે જ નહીં તો કેટલું હોય? 1932ના ભારતીય ભાગીદારી કાયદા પ્રમાણે જૂનું પ્રમાણ જે છે એ કેટલું થશે? તો કે 1:1 થશે. 1:1. ત્યાર પછી આગળ વધીએ તો સીનો કેટલો ભાગ આપવાનો છે? 1/5. સીનો ભાગ 1/5, અને સી તેના ભાગ પૈકી એ પાસેથી એટલે એનો ત્યાગ બરાબર 1/15, બાકીનો ભાગ બી પાસેથી મેળવશે. બાકીનો કેટલો એ જોવાનો. બાકીનો ભાગ બી પાસેથી, આ આટલો ડેટા આપણી પાસે છે બરાબર. હવે આગળ વધીએ તો પહેલાં મેં તમને હમણાં સમજાવ્યું કે નવા ભાગીદારને જે ભાગ આપવાનો છે એમાંથી જૂના એક ભાગીદારનો ત્યાગ આપ્યો છે બાદ કરો તો બાકીનો ભાગ કોની પાસેથી મળ્યો છે? બી, એ તમને મળી જાય. તો પહેલું કામ એ કરવાનું કે બીનો ત્યાગ શોધવો. તો બીનો ત્યાગ બરાબર આપેલા ભાગીદારનો ભાગ કેટલો છે? 1/5, અને માઇનસ એનો ત્યાગ કેટલો આપ્યો છે? 1/15. તો કેટલા આવશે? 1/5 માઇનસ 1/15 બાદ કરો તો કેટલા આવશે? 15 × 5 = 75 લસા, 15 × 1 = 15 − 5 = 5, એટલે 10/75. આટલો ભાગ કોણ મેળવશે? તો કે બીનો ત્યાગ આટલો થશે. અને એનો ત્યાગ કેટલો છે? 1/15. હવે આપણે બંને ત્યાગને સરખા કરવા એટલે કે છેદ સરખો કરવો હોય તો નાનું અહીંયા કરી શકાય. હું કામ નાનું કરશું કે એકનો ત્યાગ ગોતવાનો છે એટલે ભાઈ 15 કરી નાખીએ એટલે 5 વડે ભાંગીએ તો 5 × 2 = 10, અને 5 × 15 = 75 એટલે 2/15 આવ્યા. 5 × 2 = 10 અને 15 × 5 = 75. 2/15 કોનો ત્યાગ થયો? બીનો ત્યાગ થયો. એનો ત્યાગ તો રકમમાં આપેલો જ છે, એનો ત્યાગ આપેલો છે તો બંનેના ત્યાગ મળી ગયા. એટલે જૂનામાંથી ત્યાગ બાદ કરો તો તમને નવું પ્રમાણ મળી જાય. બીનો ત્યાગ બરાબર 1/5 માઇનસ 1/15 તો કેટલા થશે? 2/15. ઓકે, એનો ત્યાગ અને બીનો ત્યાગ બંને આવી ગયા. હવે આગળ વધીએ આપણે. બંનેના ત્યાગ મળી ગયા પછી નવું પ્રમાણનું સૂત્ર મૂકશું. તેથી નવું પ્રમાણ બરાબર જૂનું પ્રમાણ માઇનસ ત્યાગ. તો એનું જૂનું પ્રમાણ કેટલું છે? 1:1. દાખલામાં લાપ્યું નથી, પણ આપ્યું નથી એટલે કેટલું હોય? 1:1 સરખે હિસ્સે 1/2. 1/2 માઇનસ એનો ત્યાગ કેટલો આવ્યો? 1/15. 1/2 માઇનસ 1/15 તો કેટલા આવશે? 15 × 2 = 30. 15 × 1 = 15. 2 × 1 = 2 એટલે 15 માંથી 2 જાય તો 13/30. ઓકે, પછી બીનું જૂનું પ્રમાણ કેટલું? 1/2 માઇનસ એનો ત્યાગ જોઈ લો. એનો ત્યાગ કેટલો આવશે બીનો? તો બીનો ત્યાગ છે 2/15. 15 × 2 = 30. 15 × 1 = 15. 2 × 2 = 4 એટલે 11/30. 13/30, 11/30. અને હવે સીનો ભાગ તો આપ્યો જ છે તૈયાર. કેટલો આપ્યો છે? 1/5. કેટલા વડે ગુણશું? 30 કરવા માટે 6 વડે ગુણશું. 6 × 5 = 30. તો જવાબ આવશે 6/30. 13 × 11 = 24. તેથી નવું પ્રમાણ બરાબર 13/11/6. તો ખાસ દાખલામાં નવીનતા હું
तो कि जूनू प्रमाण नहोतो आप्यो एटले एक जेम एक एक भागीदारनो त्याग आप्यो तो बीजानो त्याग नहोतो आप्यो तो बीजानो त्याग केम मेळ्यो तो कि नवा भागीदारनो भाग माइनस आपेला भागीदारनो त्याग एटले आपणने दस ना छेद में पंचोतेर मळ्या पण ई त्याग छे एकनो त्याग गोतवानो छे એટલા માટે નાનું કરી નાખ્યું એને એટલે બેના છેદમાં પંદર કરી નાખ્યા અને હવે આપણું રાબેતા મુજબ કામ શરૂ થઈ ગયું આગળ કે ભાઈ જૂનું પ્રમાણ માઇનસ ત્યાગ જૂનું પ્રમાણ માઇનસ ત્યાગ એટલે જવાબ આવી ગયો ઓકે ગણી લેજો ત્યાર પછી આગળ વધીએ ચાલો હવે નવમો દસમો દાખલો હજી આપણે નેક્સ્ટ લેક્ચરમાં ગણશું બાકીના દાખલાઓની પાસે જરૂર નથી એ નહીં લઈએ અને પછી આપણે પાઘડીની આમનોંધ ઉપર જશું અને મોટા દાખલા ઉપર ધીમે ધીમે જશું બરાબર હવે આજનું તમારું હોમવર્ક જે છે એ રહેશે ગત લેક્ચરમાં તમને ઉદાહરણ નંબર એક મેં ત્રણ જ આપ્યું હતું ને આજે ઉદાહરણ નંબર ચાર ત્યાર પછી ઉદાહરણ નંબર પાંચ પછી આવશે ઉદાહરણ નંબર છ બસ છ સુધી આપું છું અને હા એક મિનિટ ઉદાહરણ ચાર પાંચ અને છ પછી સાતમું ચોકડી મારી દો એ નહીં ગણતા પણ ઉદાહરણ નંબર બ પાસેથી બાકીનો ભાગ બ આઠમું ગણજો બસ આઠમું કેટલા ઉદાહરણ હોમવર્કમાં આપ્યા ચાર પાંચ છ અને આઠ આટલા ઉદાહરણ ગણવાના છે સાતમું નહીં ચાર પાંચ છ અને આઠ ઓકે